स्टूडेंट्स आज ना आप लोग विषय चली नहीं है धोरण छ एमा पाठ सात वनस्पति की जानकारी मेळवी હવે આપણી આસપાસ તો ઘણી બધી વનસ્પતિ છે બરાબર ને તમે વનસ્પતિ તો જોઈ જ હશે કે નથી જોઈ જો ના જોઈ હોય તો આજુબાજુમાં જઈ અને વનસ્પતિ જોઈ આવજો બરાબર એમ તો બધાએ જોઈ જ હશે તો વનસ્પતિમાં એના જે ભાગો છે એ કયા હોય છે એના આકાર કેવા હોય છે એ બધું આપણે આ ચેપ્ટરમાં શીખવાનું છે છોડ વૃક્ષ પહેલાં તો વનસ્પતિ છે એ વનસ્પતિના પ્રકાર વિશે આપણે શીખવાનું છે કે કયા કયા એના પ્રકાર છે ત્યારબાદ પ્રકાંડ પર્ણ મૂળ પુષ્પ એના જે ભાગો છે વનસ્પતિના એના ભાગ વિશે શીખવાનું છે એ આપણને કઈ રીતે ઉપયોગી છે બરાબર એ પણ આપણે આ પાઠમાં શીખવાનું છે તો આપણે શરૂઆત કરીએ પ્રસ્તાવનાથી પાઠની પ્રકરણ સાત વનસ્પતિની જાણકારી મેળવીએ પ્રસ્તાવના બહાર જઈને તમારી આસપાસની વનસ્પતિને જુઓ તમે જોયું કે કેટલીક વનસ્પતિ નાની છે જ્યારે કેટલીક મોટી જ્યારે કેટલીક તો જમીન પર માત્ર લીલા ધબ્બા જેવી લાગે છે તો આપણી આસપાસ તમે જોજો તો તમને પણ આવા પ્રકારની અલગ અલગ વનસ્પતિ ઊંચાઈમાં જોવા મળશે બરાબર તમે જોઈ જશે બગીચામાં જાઓ ત્યાં પણ તમે જોઈ શકો છો કેટલીક લીલા પાંદડા ધરાવે છે તો કેટલીક ને લાલ પાંદડા છે બરાબર અહીંયા જુઓ કે કેટલીક લીલા પાંદડા વાળી છે કેટલીક કેવા લાલ પાંદડા વાળી પણ છે કેટલીક ને મોટા લાલ ફૂલ છે તો કેટલીક ને ઝીણા વાદળી રંગના તો કેટલીક ને એક પણ ફૂલ નથી પછી ફૂલની વાત કરવામાં આવી કે અહીંયા જુઓ આ તમને લાલ રંગનો ફૂલ દેખાય આને કેવું છે વાદળી રંગનું ફૂલ જ્યારે આ છોડ છે એને મતલબ કે આ વનસ્પતિ છે એ વનસ્પતિને તો ફૂલ જ નથી તમે ઘણા બધા તમને ફેરફાર અંદર જોવા મળતા હશે બરાબર તમે તમારી આસપાસ પણ જોજો તો તમને આખું જોવા મળશે આપણે આપણા ઘરની આસપાસ શાળાના મેદાનમાં શાળાએ જતા રસ્તા પર બાગ અને બગીચામાં વિવિધ પ્રકારની વનસ્પતિઓને જોઈએ છીએ ખરું ને હવે તમે સ્કૂલે આવતા હો પછી ક્યાંય જતા હો ફરવા તો રસ્તામાં બગીચામાં તમે જાઓ તો ત્યાં પણ આવા પ્રકારની વનસ્પતિ જોતા હશો બરાબર ચાલો વનસ્પતિના વિવિધ ભાગો વિશે જાણીએ તેનાથી આપણને વિવિધ પ્રકારની વનસ્પતિના તફાવતો સમજવામાં મદદ મળશે શું તમે દર્શાવેલી વનસ્પતિના ભાગોનું નામકરણ પ્રકાંડ ડાળીઓ મૂળ પર્ણ અને પુષ્પ એમ કરી શકશો દરેક વનસ્પતિ મુખ્ય અંગો જેવા કે મૂળ પ્રકાર અને પર્ણ ધરાવે છે આ ઉપરાંત વનસ્પતિમાં ફૂલ અને ફળ જેવા અંગો પણ હોય છે વિદ્યાર્થી મિત્રો તમને એવું પૂછે કે વનસ્પતિના ભાગ જણાવો તો વનસ્પતિના ભાગ કયા કયા છે મૂળ પર્ણ પ્રકાંડ ફળ ફૂલ એ વનસ્પતિના ભાગો છે
ચાલો પ્રકૃતિની મુલાકાત લઈએ અને વનસ્પતિને નજીકથી જોઈને વિવિધ વનસ્પતિને મિત્ર બનાવીએ. છોડ, શુભ અને વૃક્ષ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું જોવાનું છે? છોડ, શુભ અને વૃક્ષ વિશે માહિતી મેળવવાની. પ્રવૃત્તિ. એવી વનસ્પતિના પ્રકાર અને ડાળોને નજીકથી જુઓ જે એક વનસ્પતિ કદમાં તમારાથી નાની હોય, બે વનસ્પતિ કદમાં જે લગભગ તમારા જેટલી જ હોય, અને ત્રણ જે કદમાં તમારા કરતા મોટી હોય. મિત્રો, કઈ કઈ વનસ્પતિ જોવાની? તો જે કદમાં પહેલા તો તમારાથી નાની હોય, પછી તમારા જેટલી હોય, અને બીજી કેવી હોય? તો તમારા કરતા વધારે ઊંચી હોય એવી તમારે જોવાની છે. તેમના પ્રકારને અડકીને અનુભવો અને તેને હળવેથી વાળવાનો પ્રયત્ન કરીને જુઓ કે તે કૂડો છે કે મજબૂત. ધ્યાન રાખો કે પ્રકાંડ બટકી ન જાય. ઊંચા વૃક્ષોના પ્રકાંડની જાડાઈ જાણવા માટે તેની બાદ ભરાવો. આપણે કેટલીક વનસ્પતિમાં ડાળીઓ ક્યાંથી ઉગે છે, પ્રકાંડના આધાર પાસેથી કે પ્રકાંડ પર અમુક ઊંચાઈએથી તે જાણી શકીએ તે માટે તેને ધ્યાનથી જુઓ. એની જાડાઈ માપવા માટે તો પહેલા શું કર્યું? તો એને આપણે અડીને જોયું, પકડીને. ત્યારબાદ વનસ્પતિમાં જે ડાળીઓ ઉગે છે એ ડાળીઓ ક્યાંથી ઉગે છે? તો પ્રકાંડના આધાર પાસેથી કે પ્રકાંડ પર અમુક ઊંચાઈથી. બરાબર. હવે આધાર પાસેથી કે અમુક ઊંચાઈ પરથી પણ શું થતું હોય? ડાળીઓ ફૂટતી હોય છે. તો એ આપણે જોવાનું છે. ચાલો કોષ્ટકમાં દર્શાવેલ વનસ્પતિનું અવલોકન કરીએ. ટમેટા. તેના પ્રકાંડ લીલા અને કુમળા હોય છે. તેઓ સામાન્ય રીતે નાના હોય છે અને તેને વધારે શાખાઓ કે ડાળીઓ હોતી નથી. વિદ્યાર્થી મિત્રો, હવે પહેલી વનસ્પતિ કઈ શીખવાની છે? તો ટામેટા. ટામેટામાં આપણે શું કહીશું? ટામેટા વિશે આપણે કહીશું કે પ્રકાંડ લીલા અને કુમળા હોય છે. યાદ રાખજો ટામેટા વિશે કે પ્રકાંડ કેવા હોય? લીલા અને કુમળા. તમે અહીંયા જોઈ શકો છો આ શું છે? તો આ એનું પ્રકાંડ છે. એ પ્રકાંડ કેવું છે? એકદમ લીલું દેખાય છે. અને કેવું દેખાય? કુમળું, એટલે કે વણજાય એવું. પછી તેઓ સામાન્ય રીતે કેવા હોય? તો નાના હોય, તમને દેખાય છે. ત્યારબાદ તેને વધારે શાખાઓ હોતી નથી. જે આ શાખાઓ છે, બરાબર, એ શાખાઓ વધારે હોતી નથી. આંબો. તે ઘણો ઊંચો હોય છે અને તેની જાડા અને ભૂખરા પ્રકારની હોય છે. પ્રકાંડની જમીનથી ઘણા ઊંચે ઉપરના ભાગમાં શાખાઓ આવેલી હોય છે. હવે બીજું છે વિદ્યાર્થી મિત્રો, આંબો. હવે તે ઘણો ઊંચો હોય. ટામેટાની આગળ વાત કરીએ કેવું હતું? ઊંચું હતું. આંબો કેવો છે? ઘણો ઊંચો છે. ત્યારબાદ આગળ વાત કરીએ કે તેને જાડા અને ભૂખરા શું હોય છે? પ્રકાંડ હોય છે. યાદ રાખજો કે આ જે છે એનું પ્રકાંડ છે, પ્રકાંડ કેવું છે? જાડું અને ભૂખરું છે. ત્યારબાદ પ્રકાંડના જમીનથી ઘણા ઊંચે ઉપરના ભાગમાં શાખાઓ આવેલી હોય છે. તો આ જે પ્રકાંડ છે, બરાબર, એ પ્રકાંડના ઉપરના ભાગે એને શું હોય છે? તો શાખાઓ આવેલી હોય છે. તરત જ હોતી નથી, એની ઉપરના ભાગે ઊંચે શાખાઓ હોય છે. લીંબુ. તેના પ્રકાર મજબૂત હોય છે પરંતુ બહુ જાડું હોતું નથી. તેની શાખાઓ આધાર પાસેથી નીકળતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે વાત છે લીંબુની. તો તમે લીંબુની જોવો હશે, લીંબુડી તમે જોઈ હશે, તો તેના પ્રકાંડ મજબૂત હોય પણ બહુ જાડું હોતું નથી.
સુધી મજબૂત ખરપણ એટલું બધું જાડું નથી થતું. તેની શાખાઓ આધાર પાસેથી નીકળતી હોય છે. આજે આધાર છે ત્યાંથી એની શાખાઓ શું છે નીકળેલી દેખાય છે. તુલસી પ્રકાંડ લીલા અને કુમળા હોય છે, સામાન્ય રીતે નાના હોય છે અને વધારે શાખાઓ હોતી નથી. હવે તુલસીની વાત છે તો તુલસી તો તમારા ઘરમાં બધાના મોટા ભાગે બધાના ઘરે હશે જ તુલસીનો છોડ. તો જે તુલસી છે એનું પ્રકાંડ લીલું અને કુમળું, આ તમે જોવું છે એનું પ્રકાંડ છે તો કેવું છે એકદમ લીલું અને કુમળું છે. ત્યારબાદ સામાન્ય રીતે નાના હોય છે અને વધારે શાખાઓ હોતી નથી. દાખલા તરીકે ઘઉં, જુવાર, બાજરી,
बारमासी, गलगोटो, रींगण, टमाटर वगैरह। विद्यार्थी मित्रों, અહીંયા તમને છોડના ઉદાહરણ આપ્યા છે, તો ઘઉં છે, જુવાર છે, બાજરી છે, બારમાસી છે, ટામેટા, રીંગણ અને ગલગોટો। તો યાદ રાખજો, ઘઉં, જુવાર, બાજરી, બારમાસી, ટામેટા, રીંગણ, ગલગોટો એ શું છે? તો છોડના ઉદાહરણ છે। આ બધા છોડ સ્વરૂપે જોવા મળે છે। કેટલીક વનસ્પતિઓની શાખાઓ આધાર પાસેથી નીકળતી હોય છે, પ્રકાંડ મજબૂત હોય છે, પરંતુ બહુ જાડો હોતો નથી। એવું કીધું છે કે કેટલીક વનસ્પતિ હોય છે, એ વનસ્પતિમાં શાખાઓ આધાર પાસેથી નીકળતી હોય છે। આજે આધાર છે, એની પાસેથી શાખા શું થાય, નીકળે છે, તમને જોવા મળે છે। એટલે પ્રકાંડ મજબૂત હોય, પણ કેવું હોય, જાડું ના હોય, મજબૂત છે પણ જાડું નથી। આવી વનસ્પતિને શું કહે છે? દાખલા તરીકે લીંબોળી, સૂર્યમુખી, દાડમ, જાસૂદ, સીતાફળ, જામફળ, મહેંદી, કરેણ વગેરે। કેટલીક વનસ્પતિઓ ઘણી ઊંચી હોય છે અને તેને જાડા અને ભૂખરા પ્રકાંડ હોય છે। પ્રકાંડની જમીનથી ઘણા ઊંચે ઉપરના ભાગમાં શાખાઓ આવેલી હોય છે। આજે જમીન છે, પ્રકાંડ છે, એનાથી ઘણે ઊંચે ઉપરના ભાગમાં શાખાઓ આવેલી હોય છે। આવી વનસ્પતિને વૃક્ષ કહે છે। દાખલા તરીકે આંબો, પીપળો, બળ, લીમડો, બાવળ વગેરે। દાખલા તરીકે આંબો, પીપળો, બળ, લીમડો, બાવળ બધા શેના ઉદાહરણ છે? તો બધા વૃક્ષના ઉદાહરણ છે। આગળના લક્ષણોને ધ્યાનમાં રાખી યાદી કરેલી વનસ્પતિઓનું યોગ્ય વર્ગીકરણ આ મુજબ કરી શકાય છે। આગળ જે આપણું પોષ્ટક હતું, એમાં છોડ શું બને વૃક્ષ, એ વનસ્પતિના પ્રકાર છે। ટામેટા શું કહેવાશે? છોડ। આંબો છે વૃક્ષ, લીંબુ શું, તુલસી છોડ, દાડમ શું અને લીંબો વૃક્ષ। તો વૃક્ષ કયા કયા? આંબો અને લીંબો, ટામેટા અને તુલસી છોડમાં આવશે, દાડમ અને લીંબુ શેમાં આવશે? શુકમાં આવશે છે। ટમેટા અને તુલસી એ છોડ છે, લીંબુ અને દાડમ એક શુક છે, આંબો અને લીમડો એ વૃક્ષ છે। પહેલીની નવાઈ લાગે છે કે મની પ્લાન્ટ, વટાણાનું પ્રકાંડ અને દૂધીના છોડ અને દ્રાક્ષના લીલાને કેવા પ્રકારના પ્રકાંડ હોય છે? આવી કેટલીક વનસ્પતિનું અવલોકન કરો, તેઓ છોડ, શુદ્ધ કે વૃક્ષથી કઈ રીતે અલગ હોય છે? તમને એવું લાગે છે કે તેમાંના કેટલાકને ઉપર ચડવા માટે આધારની જરૂર પડે છે? નબળા પ્રકાંડવાળી વનસ્પતિ કે જે ટટ્ટાર રહી શકતી નથી તે જમીન ઉપર ફેલાય છે, તેને ભૂપ્રસારી કહે છે। પ્રસારી એટલે શું? તો નબળા પ્રકાંડવાળી વનસ્પતિ કે જે ટટ્ટાર રહી શકતી નથી, જે જમીન ઉપર ફેલાય છે, તમે અહીંયા જોઈ શકો છો કે કોળું છે, તળબૂચ છે, ટેટી છે,
એમાં કેવું હોય કે એના જે વનસ્પતિ એ જે વનસ્પતિ છે એ કંટાળ ના રહી શકે, જમીન પર ફેલાય છે. તો જે જમીન પર ફેલાતી હોય, નબળા પ્રકાંડવાળી હોય, કંટાળ રહી શકતી ન હોય તેવી વનસ્પતિને ભૂપ્રસારી કહે છે. દાખલા તરીકે તડબૂચ, ગોળો, શક્કરટેટી, કાકડી વગેરે. તો ભૂપ્રસારી હોય એવી વનસ્પતિ કઈ કઈ છે? તો તડબૂચ છે, કોળું, શક્કરટેટી અને કાકડી. કાકડી, શક્કરટેટી, કોળું, તડબૂચ એવી વનસ્પતિ છે વિદ્યાર્થી મિત્રો, ભૂપ્રસારી. જ્યારે આસપાસના કોઈ માળખાનો આધાર તરીકે ઉપયોગ કરી અને ઉપર ચડે છે તેને વેલાઓ કહે છે. જે વનસ્પતિ છે આસપાસના કોઈ માળખાનો ઉપયોગ કરી, પણ તમે અહીંયા જો કે એને ચડવા માટે શું જોઈએ છે? આધાર જોઈએ. તો આ અહીંયા સ્પષ્ટ ચિત્ર દેખાય છે. તો જે વનસ્પતિ આસપાસના કોઈ માળખાનો આધાર તરીકે ઉપયોગ કરી ઉપર ચડે તેને શું કહેવાય? તો તેને વેલા કહે છે. તમે બધાએ વેલા જોયા છે. દાખલા તરીકે દ્રાક્ષ નો વેલો, કારેલા, દૂધી વગેરે. આ વનસ્પતિઓ છોડ, શુભ અને વૃક્ષથી અલગ હોય છે. વિદ્યાર્થી મિત્રો, તો દ્રાક્ષનો વેલો, કારેલાનો, દૂધીનો વેલો બરાબર છે, ગલકા છે, કુંડિયા છે, બધાના શું હોય છે? વેલા હોય છે. અને નીચે જે છે શું છે? વૃક્ષસારી વનસ્પતિ. તો એ છોડ, શુભ અને વૃક્ષથી કેવી હોય છે? અલગ હોય છે. શું તમે જાણો છો કે નીંદણ શું છે? ખેતરોમાં મુખ્ય પાકની સાથે ઉગી નીકળતી અનૈચ્છિક વનસ્પતિને નીંદણ કહે છે. હવે નીંદણ એટલે શું? તો ખેતરમાં પાકની સાથે જે બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળે એને નીંદણ કહેવાય. ધાન્યના ખેતરોમાં, ઘાસના મેદાનમાં કે કુંડામાં ઘણી વાર અનિચ્છીય વનસ્પતિ કે નીંદણ ઉગવાની શરૂઆત થાય છે. ઘણી વાર ઘાસના ખેતર, ધાન્યમાં, ખેતરોમાં, કુંડામાં પણ આવું નીંદણ ઉગવાય. ખેડૂતોને તેમના ખેતરમાંથી તમે નીંદણ દૂર કરતા જોયા છે? નીંદણ જમીનમાંથી મોટા ભાગના પોષક તત્વો ઉપયોગમાં લઈ લે છે અને મુખ્ય પાકની વૃદ્ધિ વિવિધ રીતે ઘટાડે છે. શું કરે કે નીંદણ જમીનમાંથી મોટા ભાગના પોષક તત્વો ઉપયોગમાં લઈ લે અને પાકની વૃદ્ધિ છે શું કરે? ઘટાડે. એટલે કે શું કરે વિદ્યાર્થી મિત્રો? હવે વનસ્પતિને જે મોટા પ્રમાણમાં પોષક તત્વો આપવામાં આવ્યા હોય એ પોષક તત્વો નીંદણ શોષી લે, તો પાકને મોટા પ્રમાણમાં પોષક તત્વો ના મળે અને નીંદણ ઉગી નીકળે અને પાકની વૃદ્ધિ શું થાય? ઓછી થાય. આથી સારું ઉત્પાદન મેળવવા પાકની શરૂઆતની અવસ્થામાં જ ખેતરોમાંથી નીંદણને દૂર કરવું જરૂરી છે. જાતે કરો. તમારી શાળામાં કે ઘરે એવી કેટલીક વનસ્પતિઓ હશે જેની તમે સંભાળ લેતા હો? તમારી શાળામાં તથા ઘરે ઉગતા હોય તેવા કોઈ પણ બે વૃક્ષ, શુભ, બે અને છોડના નામ લખો. તૈયારી પણ કરતા રહેજો.